કાચી કેરી અને ગુંદાનું ખાટું અથાણું ભાવે તો બહુ, પણ જ્યારે બનાવવાનું આવે ને ત્યારે ગૃહિણી એમ કે ગુંદા છે ને તેમાં લાંબા સમય પછી પોચા પડી જાય, ક્યારેક ચવડ થઈ જાય અને ક્યારેક વળી શું થાય કે તેમાં ફૂગ પણ ચડી જતી હોય છે. પણ હું વર્ષોથી જે રીતે ખાટું અથાણું બનાવું છું ને એમાં ક્યારેય આ એકેય વસ્તુ નથી થતી અને ગુંદા અને કેરી છે ને એવા સરસ કડક રહે છે અને લાલ ચટક કલર તો એવો જ જળવાઈ રહે છે. તો તમે જો આ રીતે કેરી ગુંદાનું ખાટું અથાણું બનાવશો ને તો ક્યારેય બગડશે નહીં ને એવું સરસ જળવાઈ રહેશે, તે પણ ફ્રીઝ વગર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. કેરી ગુંદાનું ખાટું અથાણું બનાવવા માટે અહીં મેં 500 ગ્રામ રાજાપુરી આવી કડક અને લીલી ખાટી કેરી લીધી છે. તેની સાથે 300 ગ્રામ લીલા અને કડક ગુંદા હોય ને તે લેવાના. પહેલાં ઊંડા વાસણમાં પાણી ભરી તેમાં કેરી અને ત્યાર પછી ગુંદા ઉમેરી દઈશું અને બંનેને ઘસી અને સાફ કરવાના છે, જેથી તેમાં ધૂળ અને કચરો હોય ને તો તે દૂર થઈ જાય. સાફ કરેલા ગુંદાને અને ત્યાર પછી કેરીને કિચન ટોવેલ પર લઈ લઈશું અને કિચન ટોવેલ વડે જ ઘસી અને સાફ કરી લેવાના છે. અહીં ચોખ્ખા થઈ ગયેલા કેરીને હાથમાં લઈ ચપ્પુ વડે આ રીતે છાલ ઉખાડ્યા વગર જ કેરીના ટુકડા કરવાના છે. અહીં આપણે જે સાઈઝના એટલે કે નાના કે મોટા જેવા ટુકડા કરવા હોય ને તે રીતે કેરીના ટુકડા કરી લેવાના. બંને કેરીના ટુકડા થઈ ગયા પછી હવે ગુંદા લઈએ. ગુંદાને આ રીતે પહેલાં તેની ડાળખીમાંથી અલગ કરી તેનું ટોપ પણ કાઢી લઈશું. ગુંદાનું ટોપ કાઢ્યા પછી આ રીતે ઉપર તરફથી ગુંદામાં ઊભો ચપ્પુ વડે એક કટ અડધા ગુંદા સુધી લગાવી લેવાનો, જેથી ઉપરથી ગુંદું છે ને તે ખુલી જાય. ત્યાર પછી ગુંદાને ચપ્પુની અણીએ વડે અંદરથી બીજ કાઢી લેવાનું છે. ગુંદાની અંદર ચીકણો રસ અને બીજ ચીકણું હોય છે, જે કામ થોડું અઘરું પડે છે, પણ નીચેથી પ્રેસ કરશો ને એટલે તુરંત જ અંદરથી બીજ નીકળી જશે. અહીં મેં આ રીતે બધા ગુંદામાંથી કટ પાડી અને બીજ કાઢી લીધા છે અને અંદરની તરફ ગુંદા કાળા ના પડવા લાગે ને તે માટે હવે ગુંદાને એક ઊંડા બાઉલમાં કાઢી લઈએ. હવે ગોળ કેરીના અથાણામાં નીકળેલું કેરીનું ખાટું પાણી હતું ને તે મેં સાચવી રાખ્યું હતું. તો આ ખાટું પાણી છે ને તે ગુંદામાં ઉમેરી અને આ રીતે મિક્સ કરવાનું છે. હળદર, મીઠા અને કેરીવાળું ખાટું પાણી ઉમેરવાથી આ ખટાશ ગુંદામાં ચડવાથી ગુંદાનો સ્વાદ થોડો ખટાશ પડતો થશે. સાથે જ હળદર મીઠાના પાણીને લીધે ગુંદા કાળા પણ નથી પડતા અને લીલો ઉજળો એવો જ કલર રહી અને ગુંદાની અંદરની ચીકાશ છે ને તે દૂર થઈ જશે. મિક્સ કર્યા પછી બાઉલને ઢાંકણ ઢાંકી લગભગ 5 કલાક માટે રહેવા દેવાના છે. હવે એ જ રીતે કેરીના ટુકડાને પણ એક બાઉલમાં કાઢી લઈએ અને તેમાં પણ અડધી ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરી કેરીમાં મિક્સ કરી લેવાના છે, જેથી કેરીના ટુકડા પણ અંદર સુધી મીઠું ભળી જાય અને આખું વરસ એવા જ કડક રહે અને હળદરના કારણે લીલો કલર પણ સરસ જળવાઈ રહે. બધું મિક્સ થઈ જાય એટલે કેરીના ટુકડાને પણ ઢાંકણ ઢાંકી 5 કલાક માટે એમાં જ રહેવા દઈશું. અહીં હવે બંનેને 5 કલાક થઈ ગયા છે, તો હળદર મીઠુંમાં રાખેલા કેરીના ટુકડા અને ખાટા પાણીમાં બોળેલા ગુંદાના બાઉલનું ઢાંકણ ખોલી અને જુઓ, કેરીમાંથી ખાટું પાણી આ રીતે અલગ થયું છે. આ પાણીને અલગ કરી અને ફ્રીજમાં સાચવીને રાખી દઈએ ને તો બીજા અથાણા બનાવવામાં પણ કામ લાગે છે અને ગુંદા પણ ખાટા પાણીમાં સરસ પલળી ગયા છે. તો આ સમયે કિચન ટોવેલ લઈ તેમાં કેરીના ટુકડા છે ને તે ખાટા પાણીમાંથી નિતારી અને અલગ કરી અને ફેલાવી દઈશું. આ ટુકડા બધા ફેલાવાઈ જાય ને એટલે એ જ રીતે ખાટા પાણીમાંથી નિતારી અને ગુંદા છે ને તે કેરીના ટુકડા સાથે જ ફેલાવી દેવાના છે અને ત્યાર પછી ઘરમાં પંખા નીચે 4 કલાક માટે કોરા થવા લાવી દઈશું. પણ હા, આ કેરી અને ગુંદાના ટુકડાને ક્યારેય આપણે તડકામાં નહીં સૂકવવાના. લગભગ 4 કલાક કોરા થયા પછી અહીં જુઓ, કેરી ગુંદા માત્ર થોડા એવા સુકાયા છે. ગુંદાની અંદરની ચીકાશ છે ને તે પણ જતી રહી છે, છતાં પણ કાળા પડ્યા વગર એવા સરસ કડક રહ્યા છે અને કેરી પણ કોરી થઈ ઉપરથી સુકાઈ ગઈ છે અને અંદરથી થોડી એવી સોફ્ટ રહી છે. બસ કેરી ગુંદા આવા સુકાઈ જાય ને એટલે ખાટું અથાણું બનાવવા માટે આપણે મસાલો પણ તૈયાર કરી લેવાનો છે, જેના માટે પરફેક્ટ માપ હોવું ખૂબ જરૂરી છે. તો તેના માટે 1 કપ રાઈના કુરિયા અને તેની સામે અડધો કપ મેથીના કુરિયા લેવાના છે. હવે સૌથી પહેલાં મિક્સરના જારમાં રાઈના કુરિયા ઉમેરી દઈએ. સહેજ વધારે ઝીણા અધકચરા થઈને તેવા પીસી લેવાના છે. પીસ્યા પછી જે વાસણમાં આપણે મસાલો બનાવવો હોય અને કેરી ગુંદા ભેળવવા હોય ને તે મોટા વાસણમાં પીસેલા રાઈના કુરિયા છે ને તે ઉમેરી દેવાના છે. એ જ રીતે હવે મેથીના કુરિયાને પણ મિક્સરના જારમાં ઉમેરી થોડા એવા અધકચરા પીસ્યા પછી પીસેલા રાઈના કુરિયા સાથે ઉમેરી દેવાના છે.
બંને કુરિયાની વચ્ચે હવે થોડો આ રીતે ખાડો કરી લઈએ અને તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે. બસ આટલું તૈયાર થઈ જાય ને એટલે હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 કપ તેલ ગરમ કરવા માટે ઉમેરશું. અહીં શીંગ તેલ, સનફ્લાવર તેલ કે પછી નોર્થ ઇન્ડિયામાં વપરાતું સરસિયું તેલ પણ વાપરી શકાય છે, પરંતુ આપણા ગુજરાતી અથાણાના ઓરિજિનલ સ્વાદ માટે ક્યારેય સરસિયું તેલ નથી વપરાતું. માટે પસંદગી હોય ને તો વાપરવું, નહીં તો શીંગ તેલ અથવા તો સનફ્લાવર ઓઇલમાં અથાણા બનાવવા. લગભગ 2 મિનિટ ગરમ થયેલા તેલમાં હવે છે ને ધુમાડા નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આ સમયે છે ને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ તેલને થોડું એવું ઠંડુ થવા દઈશું. લગભગ 5 મિનિટ પછી તેલ સતપ રહે ને તેવું ઠંડુ થઈ ગયું છે. તો હવે તેલને તૈયાર કરેલા રાઈ મેથીના કુરિયામાં આ રીતે ચમચે ઉમેરતા જઈ અને મસાલા પર ફેલાવતા જવાનું. આ રીતે મીડિયમ સતપ ગરમ તેલ ઉમેરવાથી રાઈ મેથીના કુરિયા છે ને તે ગરમ તેલમાં સતરાઈ એકદમ કડક પણ નહીં થાય અને સાથે સાથે કાચા પણ નહીં રહે, જેથી અથાણાના મસાલામાં ક્યારેય ચીકાશ પણ નહીં થાય. બસ આ રીતે લગભગ પોણા ભાગનું તેલ ઉમેર્યા પછી હવે ઉમેરેલા તેલમાં મસાલા મિક્સ કરવાના છે. મસાલા સતરાય અને તેલ સાથે મિક્સ થઈ ગયા છે એટલે આ સમયે હવે તેમાં 3 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે. ખાટા અથાણામાં હંમેશા મીઠાનું પ્રમાણ છે ને તે વધારે જ રાખવાનું, જેથી અથાણામાં ક્યારેય ફૂગ નહીં ચડે. મીઠું પણ મિક્સ કર્યા પછી તેમાં અડધો કપ લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. આ અથાણામાં લાલ મરચું પાવડર વધારે જોઈશે અને આ સમયે એટલે કે મસાલો બન્યા પછી છેલ્લે જ લાલ મરચું પાવડર ઉમેરવાનું, જેથી અથાણાનો કલર છે ને તે એવો જ લાલ ચટક આખું વરસ જળવાઈ રહેશે. હવે રાઈ મેથીના કુરિયામાં લાલ મરચું પાવડર બરાબર મિક્સ કરી દેવાનું છે. કેરી ગુંદા માટે અહીં રાઈ મેથીના કુરિયાનો મેથીયો મસાલો તો બની ગયો છે, એટલે પહેલા કોરા થયેલા ગુંદામાંથી એક ગુંદું લઈ અને ચમચી વડે તેની અંદરની સાઈડ આ રીતે મસાલો સમાઈને એટલો પ્રેસ કરી અને ભરવાનો છે. એક ગુંદામાં પ્રેસ થઈ અને મસાલો ઉમેર્યા પછી હવે તેને સાઈડમાં રાખી દઈશું અને આ જ રીતે સમાય એટલો પ્રેસ કરી અને મસાલો દરેક ગુંદામાં ભરવાનો છે. અને મસાલો પ્રેસ કરીને ભરવાથી ગુંદા છે ને તે ક્યારેય પોચા નહીં પડે અને આખા વર્ષમાં જ્યારે પણ ગુંદા ખાઓ ને ત્યારે એવા જ કડક અને ક્રન્ચી રહેશે. આ રીતે બધા ગુંદામાં મસાલો ભરી લીધો છે. હવે બાકી રહેલા મસાલામાં કેરીના ટુકડા પણ ઉમેરી દેવાના છે અને સાથે સાથે ભરેલા ગુંદા પણ ઉમેરી દઈએ. ત્યાર પછી બધું મિક્સ કરી દેવાનું, જેથી મસાલામાં ભરેલા ગુંદા, કેરીના ટુકડા બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય. અહીં આ રીતે મિક્સ થઈ ગયા પછી બાકી વધેલું ગરમ તેલ છે ને તે ઉપરથી અથાણામાં ઉમેરી દેવાનું, જેથી અથાણું છે ને તે રસરસતું થાય. જુઓ, એકદમ લાલ ચટક કલર સાથે ભરેલા ગુંદા અને કેરીનું આખા વર્ષ માટેનું ખાટું અથાણું તો બની ગયું છે. બધી બાબતોનું ધ્યાન રાખી બનાવેલું આ અથાણું છે ને અત્યારે પણ કન્ટેનરમાં ભરી અને સાચવી શકાય છે, પણ હું આ અથાણાને બાઉલમાં 1 થી 2 દિવસ ઢાંકણ ઢાંકી આમ જ રાખું છું, જેથી તે વધારે સરસ રીતે મસાલા સાથે મેરિનેટ થઈ જાય. અહીં લગભગ 2 દિવસ રાખ્યા પછી બનેલા કેરી ગુંદાના અથાણાનું ઢાંકણ ખોલીએ. એકદમ લાલ ચટક કલરનું બનેલું અથાણું છે ને હવે સ્ટોર કરવા માટે હંમેશાની જેમ કાચની કોરી એરટાઇટ બરણી પણ લઈશું અને તેમાં આ રીતે કેરી ગુંદાનું અથાણું છે ને તે ઉમેરી દેવાનું છે. ધીમે ધીમે કરી બધું અથાણું ભરાઈ ગયા પછી હવે વધારે અડધો કપ સતત ગરમ કરેલું તેલ છે ને તે કન્ટેનરમાં ઉમેરશું. જુઓ, અહીં મેં તેલમાં મસાલો, કેરી, ગુંદા પૂરેપૂરા ડૂબી જાય અને ઉપરથી અડધો ઇંચ તેલનું લેયર રહે ને એટલું સતત ગરમ તેલ ઉમેર્યું છે. અને અથાણામાં આ રીતે ગરમ તેલ ઉમેરશો ને તો અથાણામાં ઉપર ક્યારેય પણ ફૂગ નહીં ચડે અને 12 માસ માટે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આ અથાણું એવું સરસ રહેશે અને તેમાં ગુંદા અને કેરી પણ એટલા સરસ કડક રહેશે અને એ સ્વાદ તો જળવાઈ જ રહેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આજે ધ્યાન રાખવા જેવી બધી માહિતી સાથે કેરી ગુંદાના ખાટા અથાણાની રીત શેર કરી છે. આ રીત તમને કેવી લાગી? આ રીતે જો તમે બનાવશો ને તો ક્યારેય પણ અથાણું તમારું બગડશે જ નહીં. અને આ રીત તમને ખરેખર ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવા અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.